કે વ્યવહાર ધર્મી દેખાડનાર ધર્મી હંમેશા વધારે હોય છે, અને જીવનના ધર્મી બધા પ્રસંગમાં ધર્મી, બધી રીતે ધર્મી, સમજીને ધર્મી, જાણીને ધર્મી, આ બધા ઓછા હોય છે. આપણો નંબર શામાં આવે? એટલે વાત આટલી છે કે ધર્મ કરનારે આત્મામાં ધર્મ વસાવવો જોઈએ, ધર્મ કરવા માટે ધર્મ જાણવો જોઈએ, ધર્મ જાણીને બીજાના ધર્મની અંદર આનંદ આવે, પૂજા કરતા આપણી પૂજા ચડી જાય કે બીજાની પૂજા ચડે, પૂજા કોની ચડે? પ્રભાવના પૂજા કરનારની કોઈ કરે છે? બોલો. આખ્યાનમાં પ્રભાવના થાય છે, દેખીતી છે, દેખાવની છે. પૂજામાં આખો દાડો 24 કલાકની, 8 કલાક, 12 કલાકની પૂજાની પ્રભાવના કરી. રવિવારે નાના છોકરાઓ, નાના બાળકો આવે, મોટાની પૂજાની કેવી કિંમત? દેરાસરમાં દર્શંગ ના આવનારને પ્રભાવના થાય ખરી? કેમ નથી? એ તમારા પ્રભાવના કોને આપવાની હોય? સાધન. પ્રભાવના એટલે શું? મારા હૃદયના ભાવનું અર્પણ. પ્રભાવના પ્રકૃષ્ટ ભાવના, મને તમારી પૂજા કરવાની ભાવના થઈ છે, ચાંદલો કરવાનો અવસર નથી, તો હું હાડ તોડાની જગ્યાએ કંઈક આપું. દેરાસરમાં આવનારને, ઉપાસેમાં આવનારને પ્રભાવના કરનાર 12 મહિને 1 દાડો મળતા નથી. કેમ નથી મળતા? તો ધર્મ ક્રિયા કરતા સાધર્મિકનો સંબંધ એ મોટો છે, એ આપણા હૃદયમાં વધતું નથી. આપણો ધર્મ કોના આધાર ઉપર? અહીંથી પરદેશ ગયા પછી પરદેશવાળામાં ધર્મ કેટલો રહે? રૂટિન મુજબનો 2-4 ધર્મ હોય રે, બાકી બધું ખતમ. અને અહીંયા ધર્મ કરતા કરતા કોઈની પ્રેરણા મળે, કોઈ જોવા મળે, કોઈ શું સાંભળવા મળે, અને બધી રીતે ધર્મ થાય. એટલે મકાનમાં આ સીલિંગને એક થાંભલાથી ટકે, સીલિંગ છે એને ટકાવવા માટે કેટલા ટકા જોઈએ? 4 બાજુ ટકા જોઈએ. તો ધર્મી આત્માને ધર્મ ટકાવવા માટે 4 બાજુના ટેકા જોઈએ. એનો અર્થ એ છે કે ધર્મી આત્માઓ કાચા છે, એને એકલા રીતે ધર્મ ટકી શકે નહીં. એટલે કોઈ એમ કહે કે હું મારી મેળે ધર્મ કરીશ, તો કે તું તારી મેળે 4 દાડા ધર્મ કરશે, પછી 5મે દાડે તારું મન પોકળ બન્યું એટલે તું પોકળ બનવાનું. એટલે સંઘની વચ્ચે ક્રિયા કરવાની, સંઘની વચ્ચે દાન દેવાનું, સંઘની વચ્ચે કાર્ય કરવાનું, આ બધું કોના આધાર ઉપર? આપણા ભાવનો ક્ષયોપ સંભાવ જે છે, એ ક્ષયોપ સંભાવ મજબૂત અક્કડ ન થાય, મજબૂત ન બને ત્યાં સુધી બધાની વચ્ચે ધર્મ કરવો જોઈએ. ના યશનો જય ઘોષ જગતમાં ગાજે દશે દિશામાં, જય ઘોષ જય ઘોષ જય ઘોષ સુરીજી અમારા, જય ઘોષ જય ઘોષ જય ઘોષ ગુરુજી અમારા.